નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ગઈકાલે એટલે કે છેલ્લા લેક્ચરમાં આપણે દ્રાવણોની સાંદ્રતા એટલે કે તત્વયોગ મિતિ વિશે આપણે ચર્ચા શરૂ કરી હતી. આજે આપણે ફરીવાર ધોરણ 11 સાયન્સ વિજ્ઞાન પ્રવાહ કેમિસ્ટ્રી સાથે તત્વયોગ મિતિની જે અમુક સાંદ્રતા માપવાની પદ્ધતિઓ છે એના વિશે ચર્ચાને આગળ વધારશું. આજનો આપણો ટોપિક છે નોર્માલિટી, જે આપણે ગઈકાલે ચર્ચા કરી હતી એટલે કે છેલ્લા લેક્ચરમાં ચર્ચા કરી હતી. એની ઉપર એક નાનું એવું રિવિઝન કરી લઈએ. શું હતી નોર્માલિટીની વ્યાખ્યા? તો કે 1 ગ્રામ તુલ્યભાર ધરાવતા પદાર્થને 1 લિટર દ્રાવણમાં ઓગાળીએ તો મળતા દ્રાવણની સાંદ્રતા કેટલી બને છે વિદ્યાર્થી મિત્રો? 1 નોર્મલ, બરાબર, અથવા સપ્રમાણ. અહીંયા સુધીની આપણે ગઈકાલના એટલે કે છેલ્લા લેક્ચરમાં ચર્ચા કરી હતી. આજે આપણે બીજી 2-3 પદ્ધતિઓનો અભ્યાસ કરો સાંદ્રતા નક્કી કરવા માટે, જેમાંની એક પદ્ધતિ છે મોલારિટી, બરાબર, જેની સંજ્ઞા શું છે? જેવી રીતના સપ્રમાણતા માટે n, કેપિટલ N નો ઉપયોગ થાય છે, સેમ એવી રીતના મોલારિટી માટે કઈ સંજ્ઞાનો ઉપયોગ થાય છે? તો કે કેપિટલ N. નોર્માલિટી અને મોલારિટી વચ્ચે બહુ નાનો એવો તફાવત છે. નોર્માલિટીમાં આપણે તુલ્ય ભારની વાત કરતા હતા, અહીંયા આપણે એટલે કે મોલારિટીની અંદર તુલ્ય ભારની ઉલ્લેખ કરવાનો નથી. શું છે એની વ્યાખ્યા જોઈએ. 1 ગ્રામ પ્રતિ મોલ દ્રાવ્ય પદાર્થ ધરાવતા 1 લિટર દ્રાવણને 1 મોલર દ્રાવણ કહે છે. વ્યાખ્યા શું કહે છે? ફરીવાર, 1 ગ્રામ પ્રતિ મોલ દ્રાવ્ય પદાર્થ ધરાવતા 1 લિટર દ્રાવણને 1 મોલર દ્રાવણ કહે છે. તો વિદ્યાર્થી મિત્રો, હવે અહીંયા આપણે શું આપણી ભાષામાં સમજવાનો પ્રયત્ન કરીએ તો કે 1 ગ્રામ આણ્વીય દળ ધરાવતા એટલે કે 1 ગ્રામ પ્રતિ મોલ વજન ધરાવતા પદાર્થને જો આપણે 1 લિટર પાણીની અંદર દ્રાવ્ય કરીએ તો મળતા દ્રાવણને કેટલી સાંદ્રતા કહે છે? તો કે 1 મોલર. 1 ગ્રામ પ્રતિ મોલ વજન લેવાનું છે, તુલ્ય ભાર નહીં. માત્ર હું અહીંયા 1 ગ્રામ તુલ્ય ભાર કરી નાખું તો એ વ્યાખ્યા કેમાં વહી જાય છે? તો કે નોર્માલિટીમાં. અહીંયા આપણે શું કરવાનું છે? 1 ગ્રામ પ્રતિ મોલ વજન. એક્ઝામ્પલ દ્વારા સમજવાનો પ્રયત્ન કરશું એટલે વધારે ક્લિયર થશે. મોલારિટીની આપણને જે વ્યાખ્યા આપી છે એને ગાણિતીય સ્વરૂપમાં અથવા સૂત્ર સ્વરૂપમાં રૂપાંતર કરીએ તો મોલારિટી m બરાબર દ્રાવ્યનું વજન એટલે કે દ્રાવ્યનું દળ ગ્રામમાં ભાગ્યા આણ્વીય દળ, બરાબર, જે તે દ્રાવ્ય પદાર્થ હશે એનું આણ્વીય દળ એને ગુણ્યા કદ લીટરમાં. નોર્માલિટીમાં પણ એમ જ કર્યું હતું આપણે, દ્રાવ્યનું દળ ગ્રામમાં, અને અહીંયા શું કર્યું હતું વિદ્યાર્થી મિત્રો? આણ્વીય દળની જગ્યાએ શેનો ઉપયોગ હતો? ત્યાં તુલ્ય ભાર. અહીંયા પણ ઉપયોગ કરશું આણ્વીય દળ, અને કદ શેમાં લેશું? તો કે લીટરમાં. એક એક્ઝામ્પલ દ્વારા સમજવાનો પ્રયત્ન કરીએ તો કે 5 લિટર જલીય દ્રાવણમાં 5 લિટર જલીય દ્રાવણમાં 4 ગ્રામ NaOH ઓગાળતા દ્રાવણની મોલારિટી શોધો. આપણે એક્ઝામ્પલ આપ્યું છે, એક્ઝામ્પલમાં આપણે શું કીધું છે? 5 લિટર દ્રાવણ એટલે અહીંયા જોઈએ આપણે કદ આપણને આપી દીધું. કેટલું કદ આપી દીધું છે? તો કે 5 લિટર. 4 ગ્રામ NaOH એટલે દ્રાવ્યનું આણ્વીય દળ, બરાબર, દ્રાવ્યનું આણ્વીય દળ ગ્રામમાં. તો ઈ કેટલું આપણને આપી દીધું છે? તો કે 4 ગ્રામ. એટલે વજન કેટલું કહી દીધું? 4 ગ્રામ. હવે આણ્વીય દળ, તો NaOH નું વિદ્યાર્થી મિત્રો આણ્વીય દળ કેટલું થાય છે? તો કે 40 ગ્રામ. તો આપણી પાસે આ ત્રણેય કિંમતો આવી ગઈ. દ્રાવ્યનું દળ ગ્રામમાં તો આપણને 4 ગ્રામ કીધું છે. આણ્વીય દળ આપણને કેટલું મળે છે NaOH નું? તો કે 40 ગ્રામ. અને કદ કેટલું કીધું? તો કે 5 લિટર. તો મોલારિટી m બરાબર દ્રાવ્યનું દળ ગ્રામમાં તો કેટલા ગ્રામ કીધું? તો કે 4 ગ્રામ. એને ભાગ્યા આણ્વીય દળ તો કે 40 ગ્રામ પ્રતિ મોલ, અને એને ગુણ્યા કદ લીટરમાં તો કેટલા લીટર કીધું? 5. તો 4 ભાગ્યા 40 ગુણ્યા 5, જેનો આપણને જવાબ મળે છે 0.02 મોલર. વિદ્યાર્થી મિત્રો, આ સંજ્ઞા દર્શાવવી, પાછળનો એકમ દર્શાવવો ફરજિયાત છે.
હું એમ કહું કે 0.02 આપેલા દ્રાવણની આ દાખલો આપણે પૂરો કર્યો અને મેં માત્ર જવાબમાં એવું લખ્યું કે 0.02 તો શું દર્શાવે 0.02 એટલે નોર્મલ, મોલર, શું પાછળનો એકમ? જો હું n કરી નાખું તો એ નોર્મલ બની જાય, નોર્માલિટી બની જાય, અને જો હું અહીંયા m કરી નાખું તો એ મોલારિટી. બરાબર? એટલે પાછળની એકમની સંજ્ઞા દર્શાવવી ફરજિયાત છે. વિદ્યાર્થી મિત્રો, આના ઉપરથી એક બીજી સાબિતી પણ મળે છે આપણને. શું? તો કે નોર્માલિટી અને મોલારિટી તાપમાનની સાથે પ્રક્રિયા કરે, એટલે કે તાપમાન જ્યારે આની ઉપર આપણે લાગુ પાડવામાં આવે તો તાપમાનની અસર થઈ અને પોતાની નોર્માલિટી અને મોલારિટીમાં ફેરફાર કરી શકે છે. જ્યારે ક્યારે કોઈ પણ દ્રાવણની સાંદ્રતાની ચર્ચા કરતા હોઈએ અને એમાં પણ નોર્માલિટી અને મોલારિટી અને ત્યાં જો કોઈ ઘટક તરીકે તાપમાનનો ઉપયોગ કરેલો હોય તો તાપમાન સાથે નોર્માલિટી અને મોલારિટીની અંદર ફેરફાર થઈ શકે છે. તો વિદ્યાર્થી મિત્રો, નોર્માલિટી અને એના પછી આજે આપણે ચર્ચા કરી મોલારિટી. હવે એના પછીની તત્વયોગ મિતિનો ઉપયોગ કરીએ તો ઈ તત્વયોગ મિતિ છે મોલાલિટી. થોડુંક ધ્યાન રાખવું પડશે. મોલારિટી, મોલાલિટી બંનેમાં ઘણો જ તફાવત છે. મોલારિટી ને કેપિટલ M, 1 ગ્રામ પદાર્થને 1 લિટરની અંદર દ્રાવ્ય કરવાનો છે, જ્યારે આ મોલારિટીમાં કંઈક અલગ જ એની સ્વરૂપના છે. મોલારિટીને દર્શાવવા માટે કઈ સંજ્ઞાનો એકમનો ઉપયોગ થાય છે? તો કે સ્મોલ m. વ્યાખ્યા જોઈએ તો કે 1 કિલોગ્રામ દ્રાવકમાં, અહીંયા આપણે દ્રાવક તરીકે કેટલા? તો કે લીટરનો ઉપયોગ કરતા હતા. અહીંયા આપણે શેમાં ઉપયોગ કરવાનો કીધો? કિલોગ્રામમાં. તો કે 1 કિલોગ્રામ દ્રાવકમાં 1 ગ્રામ પ્રતિ મોલ દ્રાવ્ય પદાર્થને ઓગાળતા મળતા દ્રાવણને 1 મોલ દ્રાવણ કહે છે. મોલારિટીમાં શું શબ્દ વાપરો તો? 1 મોલર. જ્યારે મોલાલિટીમાં 1 મોલલ. થોડી વાક્ય રચનામાં ફેરફાર છે, ફરીવાર જોશું. 1 કિલોગ્રામ દ્રાવકમાં 1 ગ્રામ પ્રતિ મોલ દ્રાવ્ય પદાર્થને ઓગાળતા મળતા દ્રાવણની સાંદ્રતા કેટલી થઈ જાય છે વિદ્યાર્થી મિત્રો? તો કે 1 મોલ. આને આપણે થોડા ગણિતીય સ્વરૂપમાં રૂપાંતર કરીએ તો મોલાલિટી બરાબર દ્રાવ્યનું દળ ગ્રામમાં, દ્રાવ્યનું દળ ગ્રામમાં ભાગ્યા આણ્વીય દળ, ભાગ્યા આણ્વીય દળ. અને મોલારિટીમાં શું હતું? કદ લીટરમાં. અહીંયા આપણને શેમાં આપ્યું છે? કિલોગ્રામમાં. તો કે દ્રાવકનું વજન કિલોગ્રામમાં. જ્યારે આ બધી રચના પૂરી થશે ત્યારે 4 એ 4 કે 5 જેટલી આપણે તત્વયોગ મિતિઓ જોશું એ બધાના સૂત્ર હું એક સાથે લખીશ તો બધાનો તમને ડિફરન્સ આઈડિયા આવશે. નોર્માલિટી, મોલારિટી, મોલાલિટી. દ્રાવ્યનું વજન ગ્રામમાં, આણ્વીય દળ ભાગ્યા દ્રાવકનું વજન કિલોગ્રામમાં. એક્ઝામ્પલ દ્વારા આને સમજવાનો પ્રયત્ન કરશો એટલે થિયરી વધારે ક્લિયર થશે. શું આપણને એક્ઝામ્પલ આપેલો છે? તો કે 1.5 કિલોગ્રામ દ્રાવક. તો આપણને દ્રાવકનું વજન કહી દીધું, અહીંયા 1 કિલોગ્રામ કીધું, આપણને અહીંયા કેટલું આપ્યું છે? 1.5 કિલોગ્રામ દ્રાવકમાં 149 ગ્રામ KOH ઓગાળતા. 1.5 કિલોગ્રામ દ્રાવકમાં 149 ગ્રામ KOH ઓગાળતા દ્રાવણની સાંદ્રતા મોલાલિટીમાં શોધો. બરાબર? તો હવે અહીંયા આપણને સૂત્ર મુજબની કિંમત ગોતવાનો પ્રયત્ન કરીએ. પહેલું, દ્રાવ્યનું દળ ગ્રામમાં. તો આપણને દ્રાવ્યનું દળ ગ્રામમાં કહી દીધું કેટલું? 149 ગ્રામ. એટલે દ્રાવ્યનું દળ KOH નું દળ બરાબર 149 ગ્રામ ભાગ્યા આણ્વીય દળ. તો KOH નું આણ્વીય દળ કેટલું થાય છે? તો કે 56 ગ્રામ પ્રતિ મોલ. એટલે એક જવાબ આપણને અહીંયા મળી ગયો. દ્રાવ્યનું દળ ગ્રામમાં 149 ગ્રામ કહી દીધું છે, આણ્વીય દળ 56 ગ્રામ ગુણ્યા દ્રાવકનું વજન કિલોગ્રામમાં. તો કિલોગ્રામમાં આપણે જો અહીંયા આપી દીધું છે દ્રાવકનું વજન કેટલું કીધું છે? 1.5
બરાબર 1.5 kg. તો અહીંયા આપણને દ્રાવકનું દળ 1.5 kg. તો મોલાલિટી બરાબર દ્રાવ્યનું દળ ગ્રામમાં એટલે કે 149 ભાગ્યા આણ્વીય દળ એટલે કે 56, દ્રાવકનું વજન કિલોગ્રામમાં તો કેટલું આપ્યું છે 1.5 kg એટલે 1.5 તો 149 ભાગ્યા 56 ગુણ્યા 1.5 તો જેનો જવાબ મળે છે 1.77. અને હવે જો અહીંયા એકમ તરીકે કોનો ઉપયોગ કર્યો સ્મોલ m. સ્મોલ m થઈ જાય એટલે વિદ્યાર્થી મિત્રો એ શું બની જાય છે મોલાલિટી. તો મોલાલિટી હવે મોલાલિટીમાં આપણે 1.5 અથવા 1 કિલોગ્રામ દ્રાવકનો ઉપયોગ કર્યો. વિદ્યાર્થી મિત્રો મોલાલિટીને તાપમાન સાથે કઈ મતલબ નથી. એટલે કે જ્યારે કોઈ દ્રાવણની તમે મોલાલિટીનો ઉપયોગ અથવા મોલાલિટી શોધવાનો પ્રયત્ન કરતા હો ત્યારે તાપમાન સાથે કોઈ પણ એને નિસ્બત એટલે કે કોઈ પણ ફેરફાર કરી શકતા નથી. તો મોલાલિટી તાપમાન સાથે કોઈ સંબંધ ધરાવતું નથી. મોલારિટી અને નોર્માલિટી તાપમાન સાથે ફેરફાર નોંધી શકાય છે. તો વિદ્યાર્થી મિત્રો આજના લેક્ચરની અંદર આપણે મોલારિટી જેનું સૂત્ર એનું એક એક્ઝામ્પલ, મોલાલિટી જેની આપણે સંરૂપના અથવા વાક્ય રચના અને એના આધારે એનું એક એક્ઝામ્પલ. નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે મોલ અંશ અને વજનથી ટકાવારી કઈ રીતના શોધી શકાય જેની ચર્ચા કરશું. તો વિદ્યાર્થી મિત્રો ઘરે રહીએ, સ્વસ્થ રહીએ, સ્ટે હોમ, સ્ટે સેફ. થેન્ક યુ.